નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાળી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર કમ્પ્યુટરની અંદર જે નંબર સિસ્ટમ આવે એનો આપણે ઓવરવ્યૂ અને ઇન્ટ્રોડક્શન આપણે આ વિડીયોની અંદર જોશું. હવે મોસ્ટ કોમનલી કોઈ બે વ્યક્તિ છે એ વાત કરતા હોય તો એની વચ્ચે કોમ્યુનિકેશન કરવા માટે કંઈક લેંગ્વેજની જરૂર પડે. એમ કમ્પ્યુટરની અંદર કોઈ બે ઇન્ટરનલ ડિવાઇસ છે અથવા કોઈ એક્સટર્નલ ડિવાઇસ કાંઈ અટેચ કરેલા છે તો એની વચ્ચે જે કોમ્યુનિકેશન જે થાય ને એમાં જે વસ્તુ બધી જે યુઝ થાય છે એ બધું નંબરિંગ સિસ્ટમની મદદથી થાય છે. તમે પહેલાં ક્યારેક કમ્પ્યુટર સબ્જેક્ટ તમારે જ્યારે પ્રાઇમરીમાં હાયર સેકન્ડરીમાં હશે તો તમે નામ સાંભળ્યું હશે કે કમ્પ્યુટર છે એ બાઇનરી સમજે, એની સિવાય કંઈ બીજી ખબર ના પડે એમ, એટલે કે 0 અને 1 વાળી વેલ્યુ છે એ સમજે. તો એ બધી જે એ ટાઈપની વસ્તુ જે છે એ બધી તમારી નંબરિંગ સિસ્ટમની અંદર આવે. હવે મોસ્ટ કોમનલી તો કમ્પ્યુટર સમજે બાઇનરી, પણ ગમે XYZ વ્યક્તિ હોય અને એની પોતાની માતૃભાષા તો આવડતી હોય, એની સિવાય એને કોઈ બીજી લેંગ્વેજ આવડતી હોય. લાઈક આપણા ગુજરાતની અંદર જોઈએ હિન્દી આવડતી હોય, ઇંગ્લિશ આવડતી હોય, આ બધી મોસ્ટ કોમનલી. તો એની સિવાયની પણ ઘણી નંબરિંગ સિસ્ટમ જે છે એ અવેલેબલ છે, એ આપણે આ વિડીયોની અંદર જોશું. મોસ્ટ કોમનલી જ્યારે નંબરિંગ સિસ્ટમની અંદર 4 પ્રકારની નંબરિંગ સિસ્ટમ આવે. એમાં પહેલાં તો આવે છે બાઇનરી, ઓક્ટેલ, ડેસિમલ, અને હેક્સાડેસિમલ. 4 પ્રકારની નંબરિંગ સિસ્ટમ જે છે એ અવેલેબલ છે તમારા કમ્પ્યુટર સિસ્ટમની અંદર. 4 વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. કમ્પ્યુટર એન્જિનિયરિંગ હોય, કમ્પ્યુટર એપ્લિકેશન અથવા માસ્ટર ઓફ કમ્પ્યુટર એપ્લિકેશન, એની અંદર આ બધા સબ્જેક્ટ છે એ ઓલરેડી ઇન્ક્લુડેડ જ છે. મોસ્ટ કોમનલી જ્યારે આ ટાઈપના ટોપિક સ્ટાર્ટ થાય એટલે ગણતરી આવે આની અંદર કે બાઇનરીમાંથી ઓક્ટેલમાં કન્વર્ટ કરો, ઓક્ટેલમાંથી ડેસિમલ, આ ટાઈપનું આવે. જ્યારે બુકની અંદર દાખલા જોવે એટલે કુકરી છે એ ઘોકે ચડી જાય, એવી ઘોકે ચડે કે હાથ જ ઊંચા કરી લે કે સાહેબ કાંઈ આવડતું જ નથી આમાં. પણ શાંતિથી તમે એક પર્ટિક્યુલર વસ્તુ સમજો તો સાવ એકદમ ઇઝી છે, કાંઈ અઘરું નથી આની. જો સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર આવડતા હોય તો આ વસ્તુ તમે આરામથી તમે સમજી શકો. અને એ પણ સમજી શકો કે કમ્પ્યુટરની અંદર જે સર્કિટ કામ કરે છે, બધા ડિવાઇસીસ કામ કરે છે ને એની વચ્ચે જે ઇનપુટ અને આઉટપુટ જે આવે છે નંબરની મદદથી, એ કઈ રીતના આવી, તમે આ વસ્તુ ભણી હોય, સમજ્યા હોય તો તમને વ્યવસ્થિત આઈડિયા આવે. હવે પહેલાં તો એની અંદર આવે છે બેઝ, અને પછી આવે છે સિમ્બોલ. બાઇનરી છે એમાં 2 જ વસ્તુ આવે, કાં તો 0 આવે ને કાં 1 આવે. એટલે બેઝ આવશે એનો 2, કારણ કે 0 ને 1 સિવાય કંઈ બીજું આવવાનું નથી. અને સિમ્બોલ આવશે 0 ને 1. બાઇનરી વસ્તુ છે, તમે લોકોને સાવ એકદમ સમજે એવું એક્ઝામ્પલ આપું. તમે જ્યારે પાવર બટન ઉપર ક્લિક કરો છો ટીવીમાં કે એમાં, તમે આવું કંઈક પાવર બટન તમે જોયું હશે, બરોબર? આ વસ્તુ છે શું એ તમને ખબર કહું હું તમને. આ વસ્તુ છે ને બાઇનરી વેલ્યુ છે. આ 0 છે અને આ 1 છે. કાં તો ટીવી ચાલુ થાય ને કાં ટીવી ઓફ થાય. તમે બટનની અંદર આવું સિમ્બોલ જોવો, આ બાઇનરી વસ્તુ જે છે એ તમારી કહેવા માંગે છે. એટલે બાઇનરીનો બેઝ 2 હોય, 0 અને 1. આમાં કાંઈ વસ્તુ અઘરી છે નહીં. હવે એ જ રીતના નેક્સ્ટ આવે છે ઓક્ટેલ, બરોબર? ઓક્ટેલમાં જો એ આગળ O બતાવે છે, યા O કરો, બરોબર, ને એની ઉપર પાછો બીજો એક O એડ કરી દો એટલે કેટલા થયા? તો કે 8 થયા. એટલે મારા જે આની અંદર બેઝ જે છે એ આવશે 8. એના સિમ્બોલ ક્યાં આવશે? 0 થી લઈ અને 7 સુધી. 0, 1, 2, 3, 4, 5, 6 અને 7, બરોબર? 8 સિમ્બોલ આવશે. 1 થી 8 નહીં. નંબરિંગ સિસ્ટમની કમ્પ્યુટરની અંદર 0 થી સ્ટાર્ટ થયેલે 0 થી અને 7 સુધી ગણશો એટલે તમને બેઝ છે 8 મળશે. ટોટલ 8 વેલ્યુ તમને જોવા મળશે. આ રીતના ઓક્ટેલ તમારે
છે એ યાદ રાખવાનું છે. આગળ ઓ આવ્યો છે એની ઉપર હજી એક ઓ એડ કરી દો એટલે 8 થઈ જાય, એટલે તમારો બેઝ જે છે એ બની જશે 8 અને સિમ્બોલ આવશે 0 થી લઈ અને 7 સુધી. હવે એ જ રીતના નેક્સ્ટ આવે છે ડેસિમલ. બરોબર, ડેસિમલ તમારે કઈ રીતના યાદ રાખવું. બરોબર, હવે અહીં આગળ તમે ડેસિમલમાંથી DEC કાઢો તમે. બરોબર, ડેશ. આપણે કોઈ યુરોપિયનને કીધું હોય કે 10 બોલો, શું કહે? ડેશ. બરોબર, ડેશ છે આ. એટલે ડેશ મીન્સ તમે એનો બેઝ થશે 10. બરોબર, DEC ઉપરથી તમે યાદ રાખો ડેશ એટલે કે ડેશ વેલ્યુ છે, 10 વેલ્યુ છે, તો એની અંદરના સિમ્બોલ આવશે 0 થી લઈ અને 9 સુધી. 0 1 2 3 4 5 6 7 8 અને 9 આ 10 વેલ્યુ થશે એની અંદર. એટલે ડેસિમલમાં આવશે 10 અને 0 થી 9 સુધીના સિમ્બોલ છે એની અંદર આવશે. તો એ જ રીતના નેક્સ્ટ આવે છે હેક્સાડેસિમલ. હેક્સાડેસિમલનો તમે સ્પેલિંગ જોવો તો સૌથી મોટો આ બધામાં સ્પેલિંગ છે એ તમને હેક્સાડેસિમલનો બતાય છે, સૌથી મોટામાં મોટો સ્પેલિંગ. હવે તમે બાઇનરીના અને ઓક્ટેલના બેના બેઝ યાદ હોય તો તમારે યાદ રાખવું ઇઝી થઈ જશે. 8 ગુણ્યા 2 કરો તમે તો કેટલા થાય? 8 દુ 16. તો એનો જે બેઝ જે છે એ 16 થાય. બરોબર ને? એની અંદર જે સિમ્બોલ આવે એ 0 થી લઈ અને 15 સુધી. જ્યારે આ વસ્તુ આપણે કન્વર્ઝેશનમાં જોશું ત્યારે બધા ટોપિક છે એ આપણે આ તો ખાલી જસ્ટ ઓવરવ્યૂ છે, ડિટેલની અંદર જોશું. બરોબર, 8 દુ 16 અહીંયા નીચે મૂકી દેવાનો હેક્સાડેસિમલ, એટલે 16 સિમ્બોલ છે એ તમને મળી ગયા 0 થી લઈ અને 15 સુધી. હવે આમાં ઘણી વખત કાંઈ એવું અઘરું નથી, કાંઈ એવું રોકેટ સાયન્સ નથી કે યાદ રાખવામાં અઘરું પડે. સાવ શાંતિથી તમે ખાલી જુઓ બાઇનરી, ઓક્ટેલ, ડેસિમલ, હેક્સાડેસિમલ, બેઝ જુઓ 2 8. આમાં એક વસ્તુ હજી શોર્ટકટ નીકળે કાઢવી હોય તો 8 નો ને 2 નો સરવાળો કરો, બરોબર છે, તો સરવાળો 10 થાય. એટલે આમાં સરવાળો કરો તો ડેસિમલ બને ને ગુણાકાર કરો તો હેક્સાડેસિમલ બને. આ યાદ રાખવાની એકદમ શોર્ટકટ ટ્રીક. બોલો ભારત માતા કી જય. આમાં શું અઘરું હતું કયો મને? અને આ સિમ્બોલ 0 આવે આમાં 0 થી 7, 0 થી 9 અને 0 થી લઈ અને 15. આ રીતના તમારે બેઝ અને સિમ્બોલ છે એ તમારે તમારા મગજની અંદર યાદ રાખવાના છે. જો તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો. વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. તમને કંઈ ક્વેશ્ચન હોય તો પણ અમને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. કંઈ ડાઉટ્સ હોય તો પણ અમને જણાવી શકો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.